are doing well. See, previously આપણે તમારા પ્રિન્સિપલ્સ ઓફ માર્કેટિંગ નું યુનિટ નંબર 4 એમાં આપણે ડિસ્કસ કરતા હતા અબાઉટ ધ ડેવલપિંગ કોમ્પિટિટિવ સ્ટ્રેટેજીસ. એમાં આપણે એ પોર્શન જે છે ડિસ્કસ કરી લીધું જેમાં તમને એવું કીધું છે કે કોમ્પિટિટિવ સ્ટ્રેટેજીસ ફોર માર્કેટ લીડર. બરાબર, એવા લોકો માટેની કોમ્પિટિટિવ સ્ટ્રેટેજી કે જે બેઝિકલી માર્કેટ લીડર છે અને જે લોકો પોતાનો માર્કેટ જે છે એ ઇન્ક્રીઝ કરવા માંગે છે. બરાબર, માર્કેટ લીડરના કેસમાં તમને 3 ટાઈપની સ્ટ્રેટેજીઝ આપેલી છે. A1 ની અંદર ઇન્ક્રીઝિંગ ટોટલ માર્કેટ, B ની અંદર પ્રોટેક્ટિંગ માર્કેટ શેર્સ ઓર ડિફેન્ડિંગ સ્ટ્રેટેજીઝ અને A3 ની અંદર તમને આપેલું છે ઇન્ક્રીઝિંગ માર્કેટ શેર. ફાઇન, એમાં આપણે પહેલો પોર્શન જે છે એની અંદર A1 અને A12 બરાબર એને આપણે ડિસ્કસ કરી લીધા હતા. લેટ અસ ફોકસ ઓવર ટુ ધી A21. બરાબર, આપણે આનો ઇન્ટ્રોડક્ટરી પાર્ટ પણ જોઈ લીધો છે કે કેવી રીતે કોઈ માર્કેટ લીડર પોતાનો માર્કેટ શેર જે છે એને પ્રોટેક્ટ કરે છે. ફાઇન, જોઈએ A21 ની અંદર તમને શું આપેલું છે તો કે પોઝિશન પ્રોટેક્શન ઓર ડિફેન્સ. આ એક એવી સ્ટ્રેટેજી છે કે જેમાં એ લોકો સુપીરિયર બ્રાન્ડ જે છે એ બનાવે છે. એટલે કે પોઝિશન પ્રોટેક્શનની અંદર કેવું હતું કે તમે એ પોઝિશન ઉપર તમારી બ્રાન્ડને લઈ જાઓ છો કે જ્યાં પહોંચવાની કોઈ પણ કોમ્પિટિટરની હિંમત નથી થતી. સી ફોર એક્ઝામ્પલ ગૂગલ સર્ચ એન્જિન, માઇક્રોસોફ્ટ ઓપરેટિંગ સિસ્ટમ. ધીઝ આર ધી એક્ઝામ્પલ્સ કે જે પોઝિશન પ્રોટેક્શન છે કે પોઝિશન ડિફેન્સ છે. હકીકતે આ ડિફેન્ડિંગ સ્ટ્રેટેજી કરતાં પણ વધારે જે છે એ માર્કેટ લીડર જે છે એની એક લોતી સ્ટ્રેટેજી છે એવું કહી શકાય. રીઝન ઇઝ જસ્ટ દેટ કે એ લોકો પર્ટિક્યુલર વેની અંદર પોતાની પોઝિશનને એવી જગ્યાએ પોતાની બ્રાન્ડને એવી જગ્યાએ પોઝિશન કરે છે કે જ્યાં હકીકતે કોઈ પણ કોમ્પિટિટર આવી શકે નહીં. હું તમને બહુ એક સિમ્પલ એવી વસ્તુ કહું. તમે ક્યારેય કોઈને એવું કહેતા સાંભળ્યા છે કે તું ડોગપાઇલ.com ઉપરથી સર્ચ કરી લે? તમે ક્યારેય કોઈને એવું કહેતા સાંભળ્યા છે કે તું mama.com ઉપરથી સર્ચ કરી લે? તું બિંગ ઉપર જઈને સર્ચ કરી લે? નો. Why? Because Google have developed so many tools in their only search engine that everyone is concerned with their particular strategies. Google એવી જગ્યાએ છે કે જ્યાં કોઈ બી કોમ્પિટિટર જે છે આવી શકવાની હિંમત નથી કરતા. Why so? કારણ કે એ રીતે એણે પોતાની પોઝિશન મૂકેલી છે. આગળ તમને આપેલું છે A22 ની અંદર ફ્લેન્ક પ્રોટેક્શન અથવા તો ફ્લેન્ક ડિફેન્સ. આ શું છે બેઝિકલી? તો કે તમે એક એવી સ્ટ્રેટેજી ડેવલપ કરો છો જેમાં તમે તમારા વીકર પાર્ટ્સને કવર કરો છો એઝ અ માર્કેટ લીડર, કે જેના ઉપર તમારો કોમ્પિટિટર કાઉન્ટર અટેક કરી શકે એમ છે. તમારો કોમ્પિટિટર એટલે માર્કેટ લીડરનો કોમ્પિટિટર એટલે બેઝિકલી કે જે માર્કેટ ચેલેન્જર છે એ. કારણ કે એ જ એક એવો વ્યક્તિ છે કે જે આ વસ્તુ ઉપર ટાર્ગેટ કરી શકે છે. બરાબર, બેઝિકલી તમારી કંપની જે છે એના વીકર પાર્ટ્સને ટાર્ગેટ કરી શકે એટલા એબલ હોય છે. ફાઇન, સો યસ, he is the only one or we can say that particular person is the only one. Fine. So એ લોકો પોતાના વીકર પાર્ટને પ્રોટેક્ટ કરે છે અને આવું કરવા માટે એ લોકો બીજી જેટલી પણ બ્રાન્ડ હોય એની સામે પોતાની એવી પ્રોડક્ટ મૂકે છે કે જે સૌથી પ્રીમિયમ પ્રોડક્ટ હશે, જેથી કરીને લોકો જોઈ ના શકે કે કંપનીના ફોલિંગ પાર્ટ કયા છે. ફાઇન, આગળ તમને કીધું છે પરસેપ્ટિવ પ્રોટેક્શન ઓર પરસેપ્ટિવ ડિફેન્સ. આ છે ને એ કેવું છે તો કે ગોરિલા વોર સ્ટાર્ટ કરે માર્કેટ સેગમેન્ટની અંદર. આગળ જતાં આપણે ગોરિલા વોર પણ સમજશું, ગોરિલા કોમ્પિટિટર પણ સમજશું, ગોરિલા અટેક પણ સમજશું. ફાઇન, બટ પરસેપ્ટિવ
કેવી વસ્તુ છે તો કે એની અંદર લોકો જે છે એ કોમ્પિટિટરને એવી રીતે ટાર્ગેટ કરે છે કે પોતે એટલા હ્યુજ વેની અંદર ખુદની જ કંપનીને ડેવલપ કરે છે કે બીજા લોકો એની અંદર આવવાનું જે છે સ્ટ્રેટેજીને મન નહીં વાળે. બેન્કિંગ સેક્ટરની અંદર આવું બહુ થાય છે. એ લોકો છે ને શું કરે તો કે પોતે બેન્કિંગ સેક્શન તરીકે પોતાની નંબર ઓફ બ્રાન્ચ ઓપન કરે. દરેક અલગ અલગ જગ્યાએ બ્રાન્ડ એની ઓપન હોય જ, અને આવું કરવાથી એ લોકોને ફાયદો બહુ મોટો થાય છે. ફાઇન. સો એ એક પર્સપેક્ટિવ જે છે એ તમને આપેલો છે. ફાઇન. સી આનું કારણ શું છે બેઝિક વેની અંદર? તો કે લોકો બીજી કંપનીને ટાર્ગેટ કરવા કે બીજી કંપનીના વીકર પાર્ટને ટાર્ગેટ કરવા પોતાની કંપનીનો પાર્ટ સ્ટ્રોંગ બનાવી દે છે. એટલે કોમ્પિટિટરને ખબર પડી જાય કે હવે આપણે આની તોલે આવશું. એટલે એ જે વ્યક્તિ આવું કર્યું છે, જે માર્કેટ લીડરે આવું માર્કેટની અંદર કર્યું છે, એને ટાર્ગેટ નહીં કરે પણ બીજી કંપનીને ટાર્ગેટ કરશે. એન્ડ ઇટ વિલ ઇવેન્ચ્યુઅલી સ્ટાર્ટ ગોરિલા વોર. ફાઇન. જે આપણે આગળ જતા સમજીશું. આગળ તમને કીધું છે કાઉન્ટર ઓફેન્સિવ પ્રોટેક્શન ઓર ડિફેન્સ. વોટ ઇઝ ધીસ કાઉન્ટર ઓફેન્સિવ? તો કે કોઈ એક માર્કેટ ચેલેન્જરે કરેલી વસ્તુ છે, એટલે આજે માર્કેટ લીડરે નહીં પણ માર્કેટ ચેલેન્જરે કરેલી વસ્તુ જે છે એના કાઉન્ટરની અંદર, એના કાઉન્ટર ઓફેન્સની અંદર જે માર્કેટ લીડર છે એ સેમ એવી જ પ્રોડક્ટ લઈ આવે છે. સી ક્લોઝઅપ પણ છે ને એક જેલ બેઝ ટૂથપેસ્ટ ઇન્ટ્રોડ્યુસ કરેલી હતી, રાઈટ? એ ટાઈમે કોઈ કંપની જે છે એ જેલ બેઝ ટૂથપેસ્ટ ઇન્ટ્રોડ્યુસ નથી કરતી, પણ ક્લોઝઅપ વાળાના ઇનોવેશન જે છે એની સામે કાઉન્ટર ઓફેન્સ કરવા માટે કોલગેટે જેલવાળી ટૂથપેસ્ટ જે છે ઇન્ટ્રોડ્યુસ કરી. અહીંયા માર્કેટ લીડર ઓટોમેટિકલી કંઈ નથી કરતો બટ જે છે બરાબર, જે વ્યક્તિએ એ ઇનોવેશન લઈ આવ્યા છે એને કાઉન્ટર ઓફેન્સ કરે છે. સેમ એના જેવી જ કલર સાઇઝ શેપ વાળી પ્રોડક્ટ. TVS સ્કૂટી ઇન્ટ્રોડ્યુસ કરેલા હતા માર્કેટની અંદર. પછી એ ટાઈમે હીરો હોન્ડાએ પ્લેઝર ઇન્ટ્રોડ્યુસ કર્યું. નાનું વ્હીકલ, નાનું ટુ વ્હીલર, ઇઝી ટુ ડ્રાઈવ, ઇઝી ટુ રાઇડ, ઇઝી ટુ કેરી. ફાઇન. સો એ એક કાઉન્ટર ઓફેન્સિવ પ્રોટેક્શન છે. A25 ની અંદર તમને કીધું છે મોબાઈલ પ્રોટેક્શન. મોબાઈલ પ્રોટેક્શન એટલે ફન ગ્લાસ નહીં. તો મોબાઈલ પ્રોટેક્શન એટલે પહેલાં તો તમને મોબાઈલનું મિનિંગ સમજો. મોબાઈલ એટલે એવી વસ્તુ કે જેને તમે બહુ જ આસાનીથી એક જગ્યાએથી બીજી જગ્યાએ કેરી કરી જઈ શકો. ફાઇન. અને મોબાઈલ પ્રોટેક્શન કહેવાય. બેઝિકલી મોબાઈલ કહેવાય. હવે મોબાઈલ પ્રોટેક્શન માર્કેટ લીડરના સ્ટ્રેટેજીની અંદર વાત તો એ લોકો શું કરે છે તો કે પોતાનું કંપની જે છે એને જિયોગ્રાફિકલી એક્સપાન્ડ કરે છે. આવું જિયોગ્રાફિકલી એક્સપાન્ડ કરવા પાછળનું કારણ શું છે? તો સિમ્પલી જે છે એ તમને એક વસ્તુ કહું છું કે જિયોગ્રાફિકલી કંપની જ્યારે એક્સપાન્ડ થાય કે એ એવું માને છે કે ફ્યુચરમાં અહીંયાથી કસ્ટમર્સ મળશે, એનો મતલબ કે એણે ઓલરેડી માર્કેટ ચેલેન્જર અને માર્કેટ ફોલોઅર્સ માટે એક બેરિયર ક્રિએટ કરી દીધું છે. અને આવું કંપનીઝ કરે પણ છે. ફાઇન. જિયોગ્રાફિકલ એરિયાઝ જે છે એને કવર અપ કરે. બરાબર. આગળ જે છે એ તમને કીધું છે કોન્ટ્રેક્શન ડિફેન્સ. સી કોન્ટ્રેક્શન ડિફેન્સ વસ્તુ એવી છે કે જેની અંદર તમને ખબર પડી ગઈ છે કે હવે આ પ્રોડક્ટ લાઈન વીકર પાર્ટ ઉપર જાય છે, તો વીકર પાર્ટ પર જતી પ્રોડક્ટ લાઈનને બંધ કરી દીધી.
કોન્ટ્રેક્શન કરી નાખો, પર્પઝફુલ કોન્ટ્રેક્શન ઓફ કંપની. જેમ એક્સપાન્શન હોય ને એમ કોન્ટ્રેક્શન, and it will be the purposeful contraction only. Fine. So એ એક પર્સપેક્ટિવ છે જે તમને આની અંદર આપેલું છે અને જેના માટે બેઝિકલી કંપની વર્કઆઉટ કરે છે, બરાબર. કારણ કે સી, જ્યારે કંપનીને ખબર પડી જાય ને કે હવે આમાં કોમ્પિટિટર્સ આપણા વીકર પાર્ટ ઉપર જે છે એ ફોકસ કરશે કે આપણા વીકર પાર્ટને ટાર્ગેટ કરશે, તો ઓટોમેટિકલી બંધ કરે. આવી જે એક સ્ટ્રેટેજી છે, બરાબર, આવું એક ડિફેન્સ જે છે એ બહુ મોટી કંપની ટાટા ટેલી સર્વિસીસ જે છે એને કરેલું છે. બાય ક્લોઝિંગ ટાટા ડોકોમો સર્વિસીસ, બાય ક્લોઝિંગ ટાટા ડોકોમો નહીં, એન્ડ સેલ ઇટ ટુ ભારતીય એરટેલ. ફાઇન. 2017ની અંદર એ લોકોએ ભારતીય એરટેલને જે છે સેલ આઉટ કરી દીધું, પોતાનો આખો ટાટા ડોકોમોનું. ધેટ્સ ઇટ. સો ધીસ ઇઝ ધી કોન્ટ્રાક્શન ડિફેન્સ. આગળ તમને કીધું છે ઇન્ક્રીઝિંગ માર્કેટ શેર. આ સૌથી એક્સપેન્સિવ સ્ટ્રેટેજી છે કોમ્પિટિશનની અંદર ટકી રહેવાની, જેમાં તમે બહુ મોટો એક્સપેન્સ કરો છો રિસર્ચ ઉપર, પ્રમોશન ઉપર, ડિસ્ટ્રીબ્યુશન ઉપર, માર્કેટાઇઝિંગ ધી થિંગ્સ ઉપર, પેકેજિંગ ઉપર, ટ્રાન્સપોર્ટિંગ ઇટ ટુ અધર પ્લેસીસ. અને આના લીધે ખરેખર તમારો માર્કેટ શેર જે છે એ વધે છે કે નહીં, અથવા તો નથી વધતો, તો એની શું ઇફેક્ટ આવે છે, ઇફેક્ટ તમને અહીંયા આપેલી છે. ફાઇન. કારણ કે જરૂરી નથી કે દરેક વખતે તમે જે સ્ટેપ્સ લો છો it will result into positive aspects or it will result into some positiveness. Sometimes it creates hurdle in your way of competition. Fine. એમાં A31 તમને આપેલું છે, ઇફેક્ટ ઓન ક્વોલિટી આસ્પેક્ટ્સ. ઘણી વખત કેવું થાય કે તમે બહુ ઝાઝા લોકોને જે છે, એટલે કે તમે તમારા કસ્ટમર્સને ઇન્ક્રીઝ કરવાની ટ્રાય કરો છો, કઈ રીતે પણ તમે બહુ સારું એવું ડિસ્ટ્રીબ્યુશન એક્ટિવિટી, બહુ સારી એવી પ્રમોશનલ એક્ટિવિટી કરી, લોકોને તમે દરેક વસ્તુ માર્કેટ કરીને લોકોને ખબર પણ પડી ગઈ. હવે આનાથી થયું એવું કે કસ્ટમર્સ બહુ બધા વધી ગયા, સપ્લાય કરવો જ પડે એમ છે. સપ્લાય નહીં કરો તો તમારી કંપનીની ઇમ્પ્રેશન ડાઉન, તો સપ્લાય કરવો પડે એમ જ છે. પછી સપ્લાય કરો છો તો પણ તમારી પ્રોડક્ટની ક્વોલિટી આટલા બધા લોકોને પહોંચાડવા માટે ઘટી જાય છે, અને જ્યારે ક્વોલિટી ઘટી જાય તો તમારા એક્ઝિસ્ટિંગ કસ્ટમર્સ જે હોય ને એના ઉપર આંચ આવે, એટલે કે તમારા એક્ઝિસ્ટિંગ કસ્ટમર પણ તમારી પ્રોડક્ટ ના લે ડ્યુ ટુ લો ક્વોલિટી. ફાઇન. સો એ એક પર્સપેક્ટિવ છે જે તમને આની અંદર આપેલું છે. આગળ તમને કીધું છે ઇકોનોમિક લોસ. હાઉ વી ટેન્ડ ટુ ગો ફોર ઇકોનોમિક લોસ. ઘણી વખત એવું બને છે કે તમે તમારી પ્રોફિટેબિલિટીનું એક લેવલ અટેન કરીને પછી તમારી પ્રોફિટેબિલિટી ઘટવા માંડે. આનાથી થાય શું, તો કે તમારા લોયલ કસ્ટમર તમારી કંપનીને લાઇક કરવાનું બંધ કરી દે. તમારી કંપનીને એ લોકો લાઇક કરવાનું બંધ કરી દે, ઇટ સિમ્પલી મીન્સ કે એ લોકો તમારી પાસેથી હવે પ્રોડક્ટ લેશે નહીં. અને આમ સડનલી જ તમે એ લોકોને લઈ આવવા માટે અગ્રેસિવ કેમ્પેઇન ને, પ્રમોશનલ એક્ટિવિટી ને, એડવર્ટાઇઝિંગ ને એવું બધું કરશો તો એ લોકો પાછા નહીં આવે. This will be the economic loss for your company. Fine. Next, A33 ની અંદર તમને કીધું છે રિએક્શન એઝ અનએથિકલ પ્રેક્ટિસીસ. બરાબર. તમે જ્યારે માર્કેટ લીડર બનો છો ને તો તમે બીજા કોમ્પિટિટર માટે બેરિયર્સ ક્રિએટ કરો છો, અને એના માટે એ લોકો જે છે એ તમારું નેગેટિવ માર્કેટિંગ કરે કે કંપની તો આવી છે તેવી છે, અંદર ખાને તો આવું જ છે.
આવું કરવાથી થાય શું? તો કે તમારા કસ્ટમર પર રિએક્શન આવે, એ લોકો તમારી પ્રોડક્ટને બાય ન કરે. ધેટ્સ ઇટ. ફાઇન. સો એક પર્સપેક્ટિવ તમને આની અંદર આપેલો છે. A3 for use of negative marketing practices. અને થાય કેવું કે અત્યાર સુધી હું સારી રીતે કામ કરતી હતી, સારી રીતે કામ કરું જ છું, મારા કસ્ટમર પણ મારા લોયલ કસ્ટમર છે, બધું સારું છે, પણ હવે કસ્ટમર નથી આવતા. અત્યાર સુધી સારું ચાલતું હતું પણ હવે કસ્ટમર નથી આવતા, મારો માર્કેટ શેર ઓછો થાય છે, તો સડનલી હું માર્કેટ લીડરમાંથી માર્કેટ ચેલેન્જરમાં આવી જઈશ. તો એના માટે હું શું કરું છું? તો કે અનનેસેસરી જે છે, બરાબર, એટલે કે હું ખોટી રીતે ઇનોવેશન લઈ આવું છું ને ક્વોલિટી ઉપર ફોકસ કરું છું ને એક નવી પ્રોડક્ટ ડેવલપ કરી આવું છું કે જૂની છે એમાં ઇનોવેશન કરું છું. અને પછી અનનેસેસરીલી કાં તો હું પ્રાઇસ રાઇઝ કરું છું ઓર એન્સ કોમ્પિટિટરને ટાર્ગેટ પર પ્રાઇસ કટ કરું છું. આ અનફેર પ્રેક્ટિસીસ થઈ, નેગેટિવ માર્કેટિંગ થઈ જાય છે બેઝિકલી. અને પ્રમોશનની અંદર ખોટી રીતે ડિસ્કાઉન્ટ આપું, ખોટી રીતે ઓફર્સ આપું છું. ઇવન ઇફ કસ્ટમર્સ આર નોટ રેડી ટુ બાય ઇટ, સ્ટીલ આઈ એમ ગિવિંગ ધેમ. ફાઇન. સો એક પર્સપેક્ટિવ આપેલું છે યુઝ ઓફ નેગેટિવ માર્કેટિંગ પ્રેક્ટિસીસ. આવું કરીને એ લોકો માર્કેટ શેર કરવા જાય ત્યારે આવું બની શકે છે. માર્કેટ શેર ઇન્ક્રીઝ કરવામાં આવું પોસિબિલિટી છે. Fine. So this is all about developing competitive strategy for market leader. Coming session ની અંદર આપણે ડિસ્કસ કરશું for market challengers. Fine. Then we will move to market followers and at last we will move to strategies for market niches. Fine. And then we will move to importance and sources of information. Particular આ સેશન માટે જે છે અહીંયા સુધી રાખીએ. Thank you so much.